કલમ ને મળ્યો અવાજ, નોબત હવે યુટ્યુબ પર. સબસ્ક્રાઇબ કરો અને મેળવો ડેઈલી અપડેટ્સ. નમસ્કાર, આજ 7 ઓગસ્ટ બુધવાર, નોબત ન્યૂઝ ફ્લેશમાં હું સત્યેન ટોલિયા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભારતના પૂર્વ વિદેશ મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા સુષ્મા સ્વરાજનું ગઈકાલે નિધન થયું હતું. આજે દિલ્હી ભાજપ કાર્યાલય પર તેમના પાર્થિવ દેહના અંતિમ દર્શન યોજાયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, એલકે અડવાણી સહિતના દિગ્ગજોએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ, સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ પણ સુષ્માજીના અંતિમ દર્શન કર્યા હતા. તેમના પાર્થિવ દેહને ભાજપનો ધ્વજ ઓઢાડવામાં આવ્યો હતો. તેમની પુત્રી બાંસુરીએ તેમની અંતિમ વિધિ કરી હતી. આજે શ્રાવણ સુદ સાતમ એટલે કે જામનગરનો સ્થાપના દિન છે. શહેરના 480માં સ્થાપના દિનની રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, રાજકીય પરિવાર તથા રાજપૂત સમાજે ઉજવણી કરી હતી. દરબારગઢ પાસે આવેલ નગરની સ્થાપનાની પ્રતિક ખાંભીનું પૂજન થયું હતું. આ પ્રસંગે સાયકલ રેલી તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં 0.35% ઘટાડો કર્યો છે. હવેથી રેપો રેટ 5.75%ને બદલે 5.40% લાગશે. રેપો રેટ ઘટવાથી તમામ પ્રકારની લોન સસ્તી થશે. આરબીઆઈ ગવર્નર શક્તિકાંતા દાસે રેપો રેટ ઘટાડાનો લાભ ગ્રાહકોને આપવા બેંકોને સૂચના આપી છે. જામનગરની જીજી હોસ્પિટલમાં આજે વિશ્વ સ્તનપાન દિવસ ઉજવાયો હતો, જેના ઉપક્રમે રાજ્યમંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજાએ કાંગારૂ મધર કેર યુનિટનું લોકાર્પણ કર્યું હતું. રાજ્યમંત્રીએ વન મહોત્સવ નિમિત્તે હોસ્પિટલ પટાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. જમ્મુ કાશ્મીર સંલગ્ન કલમ 370 રદ થતા સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છે. જામનગરમાં ખંભાળિયા ગેટ પાસે વિવિધ સંસ્થાઓએ સંયુક્ત રીતે કલમ 370ની નાબૂદીની ઉજવણી કરી હતી. લોકોએ તિરંગો લહેરાવી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. પૂર્વ મેયર પ્રતિભાબેન કનખરા, શાસક પક્ષ નેતા દિવ્યેશભાઈ અકબરી, કોર્પોરેટર કેતન નાખવા વગેરે આ ઉજવણીમાં જોડાયા હતા. જામનગરના હાપામાં આવેલ હોન્ડા કારના શોરૂમમાં ચોરી થઈ છે. લેન્ડમાર્ક હોન્ડા શોરૂમમાંથી રૂપિયા 6,94,000ની રોકડ ચોરાઈ છે. તસ્કરોએ તિજોરી બહાર લઈ જઈ તેમાંથી રોકડ ચોરી કરી છે. સીસીટીવી કેમેરા તોડી નાખી ડીવીઆરમાંથી રેકોર્ડિંગ ડિલીટ કરવામાં આવ્યું છે. આ પરથી કોઈ જાણભેદુએ ચોરી કરી હોવાની આશંકા થાય છે. પોલીસે એફએસએલની મદદથી તપાસ આરંભી છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. નોબત ન્યૂઝ ફ્લેશમાં ફરીથી મળશું. જય હિન્દ, જય હાલાર.